નમસ્કાર. નોબત અને યુટ્યુબના માધ્યમથી અલ્પસંવાદ શ્રેણીમાં એ માળાનો એક વધુ મણકો આજે અહીંયા પ્રસ્તુત થવા જઈ રહ્યો છે. આપણી સાથે આજે ઉપસ્થિત છે ડૉક્ટર મૌલિક શાહ. ડૉક્ટર મૌલિક શાહનું અલ્પસંવાદમાં આપણે સૌ સાથે મળીને સ્વાગત કરીએ છીએ. નમસ્કાર. વેલકમ મૌલિકભાઈ. મૌલિકભાઈનો ટૂંકો પરિચય પહેલા આપી દઉં અને પછી જેમ જેમ આપણે વાતો આગળ કરતા જઈશું એમ એમ તમારો પરિચય આપણે વાતમાં જ વણી લઈશું. મૌલિકભાઈ, આજે આ જે શ્રેણી છે અલ્પસંવાદ, નહીં વાદ નહીં વિવાદ, બસ થોડો અલ્પસંવાદ, એટલે આપણે મુખ્ય એવા બે કે ત્રણ વિષયોની ચર્ચા કરીશું. સૌપ્રથમ તો મૌલિકભાઈ જામનગરની જ એમપી શાહ મેડિકલ કોલેજમાં પેડિયાટ્રિક ડિપાર્ટમેન્ટમાં આપ એસોસિએટ પ્રોફેસર છો અને છેલ્લા 15 વર્ષથી પણ વધુ સમયથી ત્યાં કન્સલ્ટન્ટ તરીકે કાર્યરત છો, એટલે એ વિષય પર અને એ વિષય પર આપને મળેલા ગોલ્ડ મેડલ, એવોર્ડ, એચિવમેન્ટ્સ એ બધાની જો ચર્ચા કરવા બેસીશું તો કદાચ અલ્પસંવાદ છે એ દીર્ઘ સંવાદમાં જશે, એટલે એના વિશે વાત ન કરીએ. પણ એ વિષય પર, ખાસ કરીને નવજાત શિશુ અને માતાની સગર્ભાવસ્થા, એ બાબત ઉપર થોડી કંઈ આપણે ચર્ચા કરીએ તો વધારે સારું, કારણ કે ઘણી ગેરસમજ અને ગેરમાન્યતાઓ હજી પણ અભણ અને પછાત વર્ગમાં ઘણી આ ગેરમાન્યતાઓ છે, તો એ આનાથી દૂર થશે. ખૂબ અગત્યની વાત કહી શૈલજાબેન. ખાસ કરીને હું જામનગરમાં જ ભણ્યો અને એ બાદ હું ખાસ નવજાત શિશુ વિષય પરત્વે વધારે સ્પેશિયલ તાલીમ માટે બેંગ્લોર ખાતે ગયેલો અને ત્યાંથી હું અહીંયા આવ્યો. થોડા જ વર્ષોમાં મેં એવી વસ્તુનો અનુભવ થયો કે મેટ્રો શહેરની ભણેલી ગણેલી માતા હોય કે આપણે ત્યાંની ગરીબ અભણ માતા, બંને માતા પિતાના રોલમાં હંમેશા કંઈક ને કંઈક ભૂલો કરે છે. આ ભૂલો થવાનું મુખ્ય કારણ બીજું કંઈ નહીં પણ એમનું અજ્ઞાન છે. આ અજ્ઞાન એટલા માટે સર્જાય છે કે સમાજ તરીકે જ આપણે વિચાર કરીએ કે કોઈ પણ માતા જ્યારે કોઈ એક બાળકને જન્મ આપે છે ત્યારે એ બાળકનો જેમ દુનિયામાં પહેલો દિવસ હોય છે એમ એ માતાનો પણ આ દુનિયામાં પહેલો દિવસ માતા તરીકે છે. પણ સમાજ તરીકે આપણી અપેક્ષાઓ શું હોય છે કે આ નવી બનેલી માતાને સંપૂર્ણપણે નવજાત બાળકને ધોવડાવતા આવડે, નવડાવતા આવડે ને ખવડાવતા આવડે, આવું કેવી રીતે શક્ય બને? સાચી વાત. અને હળવી શૈલીમાં કહું તો આજ દિવસ સુધી મેં કોઈ બહેન દીકરીઓની બાયોડેટા, મેટ્રીમોનિયલ બાયોડેટામાં એવું તો લખેલું નથી જોયું કે બે બાળકો ઉછેરવાનો અનુભવ, અને કદાચ કોઈ ભૂલે ચૂકે લખે તો એના લગ્ન પણ ન થાય. સાચી વાત. બરાબર. તો આવા સમયે જ્યારે સમાજ તરીકે આપણે બહુ બધી અપેક્ષાઓ રાખીએ છીએ, પરંતુ આપણી જે બહેનો દીકરીઓ છે એ કોઈ પણ રીતે આ જ્ઞાન પામી શકતી નથી, કારણ કે આપણી સ્કૂલોમાં આ વસ્તુ શીખવાડવામાં નથી આવતી હોતી, કોલેજોમાં આની ચર્ચા નથી થતી હોતી, અને જાહેરમાં કોઈ આવી ચર્ચા કરે તો આપણે શરમ અનુભવીએ છીએ. આવા સંજોગોમાં નવજાત શિશુને આવે પછી કેવી રીતે ધ્યાન રાખવું? તમે એક માતા તરીકે વિચાર કરો, એને પહેલો જ દિવસ છે, બાળક હાથમાં આવે ત્યારે મેં ઘણી બધી વખત જોયું છે કે માતાઓ બહેનો ખૂબ જ ગભરાઈ જતી હોય છે. જેમ આપણે કોઈ નવી ગાડી લઈએ ત્યારે આપણને હંમેશા બીક લાગતી હોય કે હું હલાવા જઈશ અને ઘા ઘસરકો કે ઘોબો પડી ગયો મારી ગાડીને તો શું થશે, એમ પોતાના વાલ સોયાને હાથમાં લેતા પણ માતા ગભરાતી હોય છે. આવા સમયે એને શરૂઆતના દિવસોમાં નવજાત શિશુની જે આવશ્યક સંભાળ છે, જેમ કે સ્તનપાન કેવી રીતે કરાવવું, કેવી રીતે બાળકનો ઇન્ફેક્શન એટલે કે ચેપથી બચાવ કરવો, કેવી રીતે એના તાપમાનનું ધ્યાન રાખવું, આ બધી જે મૂળભૂત પાયાની કહી શકાય એવી આવશ્યક સાર સંભાળ વિશેનું નોલેજ પણ શહેરની ભણેલી ગણેલી માતા કે ગામડાની અભણ સ્ત્રીનું સમાન જ જોવા મળ્યું છે. કારણ કે આ વિષય પરત્વે હંમેશા એક સમાજ તરીકે આપણે એવી અપેક્ષા રાખતી હોય કે આ તો પડશે એવા દેવાશે, કોઈ માતા બનશે એટલે એને આપોઆપ આવડી જશે. હવે એ જે માતા બની છે એ તરત અપેક્ષા રાખે કે મને આ શીખવાડવાનો સ્ત્રોત શું, તો એના ઘરમાં હોય જે વડીલો, એમણે છેલ્લા બાળકનું મોઢું 25-30 વર્ષ પહેલા જોયું હોય, એ વખતની એમની માન્યતાઓ અને આજના સંદર્ભે ઘણી બધી વસ્તુઓ બદલાઈ ચૂકી હોય છે. આવા સમયે સમય અનુસાર સાચું અને સચોટ અને પાછું વૈજ્ઞાનિક જ્ઞાન આપવું ખૂબ જરૂરી છે. હવે એવા સમયે મને અચાનક એવી કલ્પના આવી, અને ખાસ કરીને 2005માં મારી પત્ની સગર્ભા હતા અને એમને પણ પહેલું, અમારે ત્યાં પહેલું સંતાન આવવાનું હતું, એ સમયે મેં વિચાર કર્યો કે કેમ ના મારા વાઇફ જે ડૉક્ટર નથી, તો મને એવું થયું કે એક સારી મજાની બુક અથવા તો સારી વેબસાઇટ લઈ
અને એમને બતાવી દઉં, એનાથી એમને જ્ઞાન મળી જશે. પણ એ વખતે જે મેં રિસર્ચ કરી એ વખતે એક વસ્તુ મારા ધ્યાનમાં આવી કે આપણે ત્યાં જે કંઈ પણ સાહિત્ય છે મહદ અંશે અંગ્રેજી ભાષામાં છે. મોટાભાગનું સાહિત્ય જે છે વિદેશના ઓથરો અથવા વિદેશી લેખકોએ લખ્યું છે, જેને ભારતની પૃષ્ઠભૂમિનો કોઈ જ અંદાજ નથી, આપણા કલ્ચર અથવા તો આપણા રીતિરિવાજો વિશેનું કોઈ જ્ઞાન નથી હોતું. અને ગુજરાતી ભાષામાં તો ગણીને ત્યારે બે જ બુક ઉપલબ્ધ હતી, અને એમાં પણ સામાન્ય માણસ ન સમજી શકે એવી અટપટી મેડિકલ ભાષાઓમાં એ લખાયેલી હતી. એટલે ત્યાંથી સૌથી પહેલું બીજ સ્ફૂર્યું. અને એ વખતે મેં, એ વખતે પ્રિન્ટ મીડિયાનો જમાનો હતો એટલે એ વખતે મેં બુક્સ લખવાનું ચાલુ કર્યું. એટલે માતૃત્વની કેડી મારી પ્રથમ પુસ્તક આવ્યું, ત્યાર પછી બાળકોનું રસીકરણ આવ્યું. આ પુસ્તકો લખતા લખતા એક બીજી વાતનો અનુભવ થયો કે પુસ્તકો લખવા કરતાં એને પબ્લિશ કરી અને લોકો સુધી પહોંચાડવા વધારે અઘરા છે. અને ખાસ કરીને જ્યારે આપણો ઉદ્દેશ્ય એ હોય કે માત્ર જ્ઞાન વહેંચવું છે, કમાવવું નથી, ત્યારે વધારે અઘરું થઈ જતું હોય છે. અને આનાથી પછી ઘણા બધા વિદેશના મિત્રોએ પણ એવું કહ્યું કે ભાઈ આ બુક અમારે ત્યાં નથી મળતી અથવા આર્ટિકલ ફ્રીલી ઉપલબ્ધ નથી હોતા. એટલે ધીમે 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 કરતા મને આઈડિયા આવ્યો કે ઇન્ટરનેટ ઉપર જો આ વસ્તુઓ ઉપલબ્ધ થઈ જાય તો આપણે આ વસ્તુ જે છે એ સરળતાથી વહેંચી શકાય. એમાંથી જન્મ થયો મારી શરૂઆતના બ્લોગ અને વેબસાઇટ gujmom.com. ગુજમોમ ગુજરાતી માતાઓને સમર્પિત છે, જેમાં સગર્ભાવસ્થા, નવજાત શિશુ અને બાળકોને લગતા વિષયોને સંબંધિત તમામ માહિતી વણવામાં આવી છે. લગભગ 400થી વધારે આર્ટિકલ્સ એના ઉપર મેં મૂકેલા છે અને એટલા જ સંખ્યામાં હવે લગભગ વિડીયોઝ પણ થઈ ગયા હશે. તો એ બધી વસ્તુઓ એમાં સંપાદિત કરી અને મૂકેલી છે અને તદ્દન ફ્રીલી અવેલેબલ છે. ગૂગલ એનાલિટિક્સ પ્રમાણે લગભગ 98 કન્ટ્રીઝમાં લગભગ 20 લાખથી વધારે ક્લિક્સ એને મળી ચૂકેલી છે. અને આપણી એક સંસ્થા UNFPA જેને યુનાઇટેડ નેશન્સ ફોરમ ફોર પીપલ કહેવાય છે, એણે એને બેસ્ટ વેબસાઇટ તરીકેનો એવોર્ડ પણ આપ્યો. હવે આ બધી વસ્તુ ચર્ચા કરવાથી મારે એક જ વસ્તુ કહેવી છે કે આપણે ત્યાં સગર્ભા અવસ્થા પહેલાંથી એનું પ્લાનિંગ કરવું જરૂરી છે. ઘણી બધી વસ્તુઓ બહુ જ નાની હોય છે, દાખલા તરીકે બાળકોની અંદર ઘણી બધી વખત ન્યુરલ ટ્યુબ ડિફેક્ટ એટલે કે કમરના પાછળ ભાગમાં એક ગુંગડું, એ જન્મજાત ખોડખાપણ તરીકે આવતું હોય છે. આની સાથે બાળકના માનસિક મનબુદ્ધિ અને વિકાસ અધૂરો રહી જાય એવી ઘણી બધી સમસ્યાઓ પણ જોડાયેલી હોય છે. હવે આ વસ્તુ માત્ર એક નાનકડી ફોલિક એસિડની 5 મિલીગ્રામની ગોળી રોજિંદા ધોરણે જો સગર્ભા બનતા પહેલાથી માતા શરૂ કરી દે તો આ નથી બનવાની. આ ખૂબ સરળ, આર્થિક રીતે બધાને પરવડે એવો ઉપાય છે, પરંતુ આના વિશે સારા ભણેલા ગણેલા માણસો પણ નથી જાણતા હોતા. ઘણી બધી વખત હું હસતા હસતા એમ પણ કહેતો હોઉં છું કે આપણે રિસેપ્શનમાં જઈને 501નું કવર આપીએ એના બદલે જો 501 રૂપિયાની ફોલિક એસિડ આપશું ને તો આ વસ્તુ અટકાવી શકાશે. તો સમાજમાં હવે અત્યારે એ વસ્તુની જાગૃતિની જરૂર છે કે આપણે જ્ઞાન વહેંચવાની જરૂર છે. આપણી પાસે બહુ સારા ડૉક્ટરો છે, આપણી પાસે પ્રાઇવેટ સેક્ટર હોય કે ગવર્મેન્ટ સેક્ટર, બહુ સારા ડૉક્ટરો છે, પરંતુ આપણે ત્યાં નવજાત શિશુ મૃત્યુઆંક કે માતા મૃત્યુઆંક વિશે જ્યારે ચર્ચા કરીએ ત્યારે ક્યારેક આપણને નથી ગમતું. આનું મુખ્ય કારણ એક જ છે કે સારા ડોક્ટરો હોય, સારી સરકારી યોજનાઓ હોય, છતાં પણ જે લોકો સુધી પહોંચવાનું છે, ખાસ કરીને ડોક્ટરોનું નોલેજ જે છે એ પોતાના કન્સલ્ટિંગ રૂમ સુધી સીમિત થઈ જાય છે અને એ નીચેના સુધીના છેવાડાના માણસ સુધી આ નોલેજ ક્યારેય પહોંચતું નથી. તો એ જે મારો અનુભવ હતો એને મેં આ જ્ઞાન વહેંચવાના પ્રયત્નમાં ખૂબ લાગુ પડ્યો. ખૂબ સુંદર એ પ્રયાસ તમે, અને માત્ર એટલે નવજાત શિશુથી શરૂ કર્યું તો આપણે આગળ થોડું પેરેન્ટિંગ બાબતમાં પણ, કારણ કે હમણાં તમે જ્યાં ગુજમોમની વાત કરી એટલે એ પણ રિસન્ટ એક્ટિવિટી પણ તમારી એ ચાલી રહી છે કે પેરેન્ટિંગ કઈ રીતે બાળકના ઉછેર, અત્યારે કદાચ એ સૌથી વધારે ચેલેન્જિંગ જોબ છે મા બાપ માટે. સાવ નાના બાળકો અત્યારની સ્માર્ટ અને આ ડિજિટલ પેઢી હું કહીશ કદાચ, કે એ પેઢીને ઉછેરવીને પ્રોપરલી એ પેઢી ઉપર ડાયરેક્ટ રિસ્ટ્રિક્શન્સ નથી મૂકી શકાતા, એમને ટેક્ટફુલી કઈ રીતે હેન્ડલ કરવા એના વિશે મેં થોડા સમય પહેલાં જ તમારી વેબસાઇટ ઉપર પણ જોયેલું, તો આજે થોડું એના ઉપર પણ આપણે પ્રકાશ પાડો તો વધારે સારું રહેશે. મૂળભૂત રીતે આપણે ઘણી બધી વખત એવો સરળ અને ઇન્સ્ટન્ટ ઉપાય જોતો હોય છે કે કાલ સવારે હું આમ ચપટી વગાડું ને મારા બાળકો એકદમ આદર્શ થઈ જાય, પરંતુ બાળકો આદર્શ કરવાની કોઈ ખાસ ફોર્મ્યુલા નથી હોતી.
અને બે બાળકોના પેરેન્ટ્સ હોવાના નાતે હું મારા અનુભવના આધારે કદાચ બહુ મોટા વિદ્વાન તરીકે નહીં, પણ એક બે બાળકોના પેરેન્ટ્સ હોવાના કારણે હું મારો અનુભવ શેર કરી શકું કે સૌથી પહેલાં તો એક સિદ્ધાંત છે કે જો દેખેગા વોહી શીખેગા. સાચી વાત. હવે દાખલા તરીકે આપણે એક નાની બાબતના સંદર્ભે જ આ વસ્તુને શીખીએ કે આજકાલ આ મા બાપ સામાન્ય રીતે એક પ્રશ્ન લઈને આવતા હોય છે કે મારો બાળક બહુ જ બધી વખત ટેબ્લેટ કે મોબાઈલમાં ચોંટેલો રહ્યો છે. બરાબર. તો હવે આને જ આપણે આ મોડેલમાં એસ્ટાબ્લિશ કરીને તપાસીએ. હવે આપણે સૌ જ્યારથી ઘરમાં ઘૂસીએ ને સાંજે રાત્રે સૂઈએ કે ડાઇનિંગ ટેબલ ઉપર હોય ત્યારે પણ આપણે સતત મોબાઈલમાં ચોંટેલા હોઈએ છીએ. સ્વાભાવિક છે કે બાળક જે છે હંમેશા અનુકરણથી શીખે છે. બરાબર. તો જો બાળક એમના પપ્પા મમ્મી બધાને આમાં ગૂંચાયેલા જોશે તો સ્વાભાવિક છે કે એને પણ એમ જ થશે કે આ કરવા જેવી વાત છે ને આમાં મજા પડે. સાચી વાત. અને ક્યારેક તો મમ્મી પપ્પાનો સ્વાર્થ પણ હોય છે એ બાબતમાં કે જ્યારે પોતાને બિઝી રહેવું હોય, પોતે બીજા કામમાં હોય તો સાવ નાના બાળકના હાથમાં પણ મોબાઈલ પકડાવી દે, ગેમ રમે કે મ્યુઝિક સાંભળે કે વિડીયો જોવે. હમણાં જ એક વૈજ્ઞાનિક સ્ટડીના આધારે એવું જાણવા મળેલું છે કે 2 વર્ષથી નાની ઉંમરના, કારણ કે એક નવો કન્સેપ્ટ છે 1000 ડેઝ, આ 1000 દિવસ એટલે શું? તો કે જ્યારથી સગર્ભાવસ્થા રહી એના 270 દિવસ, પછી પહેલા 2 વર્ષ એટલે કે 365 + 365, આ થયા કુલ 1000 દિવસ. એટલે બીજ બંધાયું ત્યાંથી જન્મના પછીના પહેલા 2 વર્ષ. આ 1000 દિવસનું ખૂબ મહત્વ છે. આપણે સૌ ચિંતા કરતા હોઈએ છીએ કે મારા બાળકનો આઈક્યુ બહુ સરસ હોવો જોઈએ, પણ આ પહેલા 1000 દિવસમાં આપણે જેટલું પેરેન્ટ તરીકે ધ્યાન આપશું એટલો એનો આઈક્યુ વધારે ડેવલપ થશે. તો વિકસતા મગજની આ પહેલા 1000 દિવસની દશા અને ખાસ કરીને પહેલા 2 વર્ષની દશા કે એ દરમિયાન એ અવસ્થામાં જો આપણે એને મોબાઈલના હવાલે કરશું તો એની ફાયદા કરતાં મહત્તમ ગેરફાયદાઓ છે. ખાસ કરીને વિકસતા મગજ માટે તો એ ખૂબ નુકસાનકારક છે. અને એવું માનવામાં આવે છે કે મોબાઈલનું ધીમે ધીમે એડિક્શન એટલે કે વ્યસન થઈ જાય છે. ઘણા વૈજ્ઞાનિકો એ હદે તપાસ કરી છે અને કીધું છે કે લગભગ 1 ગ્રામ કોકેન કોઈ વ્યસની રોજ લેતું હોય એટલું નુકસાન બાળકને સતત મોબાઈલ આપવાથી થતું હોય છે. પણ અનફોર્ચ્યુનેટલી ઘણી બધી વખત પેરેન્ટ્સ જાણતા કે અજાણતા મોબાઈલના હવાલે બાળકોને કરી દેતા હોય છે. હવે બીજું એમાં શું કરી શકાય, ઘણા લોકો પૂછતા હોય છે કે એક તમે એને સાવ દૂર નહીં કરી શકો, એના માટે તમે એવું કહી શકો કે ભાઈ તમે 2 વર્ષથી ઉપરના બાળકો છે તો 2 થી લગભગ 6 વર્ષ સુધીના બાળકો આખા દિવસમાં મહત્તમ 15 થી 30 મિનિટ સુધી મોબાઈલ જોઈ શકે. 18 વર્ષથી ઉપરના થાય એ પછી એ 1 કલાક કે 2 કલાક સુધી મોબાઈલ જોઈ શકે. આ અમેરિકન એકેડેમી ઓફ પીડિયાટ્રિક્સે આપેલી ગાઈડલાઈન ઓલરેડી અસ્તિત્વ ધરાવે છે. આનાથી વધારે સમય આપવામાં આવશે તો કદાચ બાળકને વધારે નુકસાન થઈ શકે. તો આપણે સમજાવી અને એ કરી શકાય. બીજી પ્રવૃત્તિઓમાં બાળકોને વાળી શકીએ આપણે. અને એ સિવાય આપણે એ પણ કરી શકીએ કે બાળકોને કહી શકીએ કે સેલ્ફ સેન્સરશિપ, તમે પોતે જ નક્કી કરો કે તમારે શું જોવું છે, ક્વોલિટી પ્રોગ્રામ પસંદ કરો અને એ જ વસ્તુ જુઓ. એ નહીં કે વોટ્સએપના ફલાણા ફોરવર્ડેડ વિડીયોઝ આવ્યા છે બધા જોઈ નાખવા. બાળકને લગતો કોઈ વિડીયો છે ખરેખર એની એક્ટિવિટી કે સાયન્ટિફિક નોલેજ આપે છે, 15 મિનિટનો છે દેખાડો. તો આ રીતે મોબાઈલથી સાવ દૂર નથી કરવાના, પણ રિસ્ટ્રિક્ટેડ સેલ્ફ સેન્સરશિપથી અને જો દેખેગા વો ઈ શીખેગા ઉપર આધારિત કામ કરવાનું છે. દેવયુ ઓર સજનો, બ્રિલિયન્ટ સ્કૂલ ઓફ સાયન્સ એન્ડ કોમર્સ જામનગર કી ઓર સે મેરા નમસ્કાર. મંઝિલે ઉન્હી કો મિલતી હૈ જિનકે સપનો મે જાન હોતી હૈ, પંખ સે કુછ નહીં હોતા હોસલો સે ઉડાન હોતી હૈ, और हम आपके बच्चों की हौसला अफजाई के लिए हाजिर हैं. यहाँ है अनुभवी काउंसलर जिससे शिक्षा बोझ नहीं बल्कि मौज बन जाती है. 29 सालों से सफलता के शिखरों को फतह करते हुए इस वर्ष परीक्षाओं में ठकरार केवल और असौंदर्य मंथन ने गुजरात में टॉप किया है. और इस वर्ष स्कूल के 75 से ज्यादा विद्यार्थियों ने हिंदुस्तान के टॉप कॉलेजेस में दाखिला लिया है. Brilliant, a complete school with a chance for 100% scholarship, जो आपको रखे आगे. Demo class 25 March 2019 से शुरू. एक week demo तो बनता है यारो. Chairman श्री अशोक भट्ट और Managing Director श्रीमती उष्मिता भट्ट. हमारी एक नई ब्रांच शुरू हो रही है, प्रगति पार्क पार्ट 2 कृष्णनगर मेन रोड. फोन लगाया जाए. Brilliant School of Science and Commerce, Limda Lane, Jamnagar. Brilliant School of Science and Commerce. અને નવજાત શિશુ જે
હવે તો હોસ્પિટલમાં જ સામાન્ય રીતે ડિલિવરી થતી હોય છે, એટલે બાળકને ઘેર લઈ જાય ત્યારે શરૂઆતના દિવસોમાં ખાસ કરીને શું સાવચેતી માતા પિતા અને દાદા દાદી કુટુંબીજનો એના તરફથી? કારણ કે પહેલાંનો સમય જુદો હતો કે જે સવા મહિના કે દોઢ મહિના સુધી માતાને બાળકને એક રૂમમાં જ રાખવામાં આવતા, પૂરતો આરામ એમના સુધી, ખાસ બહારના મહેમાનોની કે એની અવરજવર નહોતી થતી. પણ હવે બધું બહુ જ કોમન થઈ ગયું છે, તો આ બાબતમાં શું સાવચેતી રાખવી જોઈએ? ખૂબ અગત્યનો સવાલ છે. હોસ્પિટલમાં તો તમે એક સુરક્ષિત વાતાવરણમાં છો, પણ ઘરમાં ગયા પછી તમારે ઘણી બધી વસ્તુઓનું ધ્યાન રાખવું પડશે. ખાસ કરીને ઘરનું વાતાવરણ સૌથી પહેલાં તો આવનારા બાળક માટે આપણે વ્યવસ્થિત કરવું પડશે. નવજાત શિશુને ઘરે લઈ જાઓ એ પહેલાં તમે એનો એક ઓરડો નિર્ધારિત કરો કે જ્યાં માતા અને બાળક રહેવાના છે. આ ઓરડો સાફ સુથરો હોવો જોઈએ, ત્યાં પ્રકાશની વ્યવસ્થા વ્યવસ્થિત હોવી જોઈએ. એ જગ્યાએ બાળક જે નવજાત છે એનું તાપમાન જાળવી શકાય એના માટેની બધી વ્યવસ્થા હોવી જોઈએ. દાખલા તરીકે ઘણી બધી વખત પ્રીટર્મ બાળકો કે જે 800 ગ્રામ 900 ગ્રામના આવતા હોય છે એ ઘરે જાય ત્યારે તાપમાન જાળવવાની સમસ્યા ખૂબ સર્જાતી હોય છે. આને માટે અમે ઘણી બધી વખત ઘરમાં હીટર પણ મુકાવતા હોઈએ છીએ, તો આ પહેલાથી આયોજન કરી લેવું જરૂરી છે. પછી બીજો મુદ્દો છે વિઝિટર્સ. ઘણા બધા લોકોને ત્યાં બહોળો મોટો પરિવાર હોય છે, મિત્ર વર્તુળ મોટા હોય છે અને સૌને માટે આનંદની ઘડી હોય છે, પણ આપણા આનંદ કરતાં આપણે નવજાત શિશુને નુકસાન ન પહોંચાડી બેસીએ એ જોવું પણ ખૂબ જરૂરી છે. અને હું ઘણીવાર હસતા હસતા કહેતો હોઉં છું કે આ કોઈ તાજમહેલ નથી કે બધાએ હાથ અડાડવો જરૂરી છે. અને બીજું એ પણ બનતું હોય છે કે બધા પોતાના ખિસ્સામાં એક કવર લઈને જાય અને કવર આપી અને પાછું બાળકને ઊંચકવાની ચેષ્ટા પણ કરતા હોય છે રમાડવાની. આમ આ નિખાલસ ભાવે નિર્દોષપણે થતી વાત છે, પરંતુ જે નવજાત બાળક છે આપણે એ ભૂલવું ન જોઈએ કે એની જે ઇમ્યુનિટી છે અથવા તો એનું જે રક્ષાતંત્ર છે એ નબળું હોય છે, તો આપણો ચેપ આપણે એને ભેટ આપી શકીએ છીએ જેનાથી બાળકને નુકસાન થઈ શકે. આથી તમામ વિઝિટર્સને મારે ખાલી એટલું જ કહેવું છે કે બાળક આવ્યું છે, બહુ સરસ છે વાત, આપણે આપણો સંદેશો ટેલિફોનિકલી કન્વે કરી દઈએ અને દોઢ મહિના બે મહિના પછી રમાડવા જશું તો એ પરિવાર પણ સેટ થઈ ગયો હશે. શરૂઆતના દિવસોમાં જેમ માતા માટે પહેલું બાળક હોય એમ બાળક માટે પણ એ પહેલો જ દિવસ છે, બેઉને એડજસ્ટ થવાનો સમય જોશે. તો આપણે દોઢ મહિના બે મહિના પછી જો એમને રમાડવા જશું તો પણ આનંદ એટલો જ રહેવાનો છે, એ યાદ રાખવું જોઈએ. પછી બીજું જે એ માતા છે અથવા ઘરના લોકો છે એમણે સૌથી પહેલાં એ ધ્યાન રાખવું જોઈએ કે ચેપથી બચાવ કરવો ખૂબ જરૂરી છે. એટલા માટે શું કરવાનું છે કે આપણે આપણા હાથ બરાબર સાબુથી ધોવા જોઈએ, જે કેરટેકર્સ છે એમણે પોતાના નખ કાપેલા રાખવા જોઈએ, જે કેરટેકર છે એણે હાથ ધોયા પછી લૂવા માટેનો નેપકિન અલગ રાખવો જોઈએ. આ આમ નાની બાબત લાગે પણ ઘણીવાર એવું થતું હોય છે કે આખો પરિવાર એ જ નેપકિનથી હાથ લૂતો હોય અને પછી આખા પરિવારના જર્મ્સ એ પેલા બાળકને લાગે છે. તો આ નાની વાત છે જેનું પાલન કરવું જોઈએ. બની શકે ત્યાં સુધી બાળકને માતાની નજીક રાખવો જોઈએ, શક્ય હોય તો એક જ પથારીમાં સુવડાવવું જોઈએ અને જેથી કરીને માતા અને બાળક સતત સંપર્કમાં રહે, બે વચ્ચે લાગણીનો સેતુ બંધાય અને બાળકને જ્યારે પણ જરૂર પડે ત્યારે માતા સ્તનપાન કરાવી શકે અને એનું ધ્યાન રાખી શકે. આના પછી બીજી વસ્તુ છે એ છે કે બાળકને તાપમાન જાળવવું ખૂબ જરૂરી છે, જેના વિશે આપણે વાત કરી ઓલરેડી. તો એ જે બાળક જે રૂમમાં હોય ત્યાં હંમેશા આપણે જો ટર્મ બેબી એટલે પૂરા મહિને આવેલું બાળક હોય તો અંદાજે 30 ડિગ્રી સેન્ટીગ્રેડ જેટલું રૂમનું તાપમાન હોય, હળવો પંખો રાખી શકાતો હોય છે. પણ આના અંગે ખાસ કરીને તમારા પોતાના ડૉક્ટર સાથે એક વખત ચર્ચા કરી લેવી, કારણ કે દરેક નવજાત શિશુ એક સમાન હોય પણ એમની સારવારની સંભાળ અલગ અલગ હોઈ શકે છે. બીજું કે આ જે બાળક છે એની મમ્મીએ એને જ્યારે બાળક માગે ત્યારે થોડા થોડા અંતરે સ્તનપાન કરતા કરાવતા રહેવું જોઈએ. ઘણા બધી વખત એવું જોયું છે કે શરૂઆતી દિવસોમાં સ્તનપાનની ઘણી નાની મોટી સમસ્યાઓ હોય છે અને એ સમસ્યાઓ સોલ્વ કરવાને બદલે લોકો બાળકને ડબ્બાના દૂધ અથવા તો ગાય ભેંસના દૂધના રવાડે ચડાવી દેતા હોય છે. આવું ન થવું જોઈએ. બાળકોના ડૉક્ટરને મળો, એ તમને શીખવાડશે કે કેવી રીતે સ્તનપાન થઈ શકે અને એમાંની શરૂઆતની સમસ્યાઓ દૂર થઈ શકતી હોય છે. ખૂબ આસાન છે અને કુદરતી અને સહજ ઉપાય છે, પણ બાળકને હંમેશા સ્તનપાન જ કરાવો. 6 મહિના સુધી ફક્ત સ્તનપાન જ કરાવવું જોઈએ. આ પછી જે છે કે ઘણી બધી વખત આપણને બાળકને નવડાવવાની ઉતાવળ આવી જતી હોય છે. જ્યારે બાળક ઘરે આવે ત્યારે બધા સરસ મજાનું કરતા હોય, તો મારું એવું કહેવું છે કે બની શકે ત્યાં સુધી પહેલાં 48 કલાક સુધી બાળકને નવડાવવાની કોઈ જરૂર નથી. એ ઓલરેડી માના સુરક્ષિત વાતાવરણમાંથી જ આવેલું છે,
એને આપણે ભીનું કરશું તો એ વધારે ઠંડુ પડી જશે, અને ઠંડુ પડવા સાથે ઘણા બધા જોખમ છે. બાળકને ઇન્ફેક્શન થઈ શકે, એને શોક થઈ શકે, એ મરી શકે છે. તો હાઇપોથર્મિયા એટલે કે ઠંડુ પડી જવું એ ખૂબ ડેન્જરસ વસ્તુ છે, જોખમી વસ્તુ છે, એનાથી બચાવ થવો જોઈએ. એ પછી તો સવાલ આવે કેવી રીતે નવડાવવું. તો અહીંયા આપણે યાદ રાખવું પડશે કે આ કોઈ મોટું બાળક નથી કે જે હંમેશા બગીચામાં રમવા ગયું છે, ફૂટબોલ રમવા ગયું ને ગંદુ થઈને આવ્યું. આ બાળક ઘરના વાતાવરણમાં જ છે. તો એને આપણે જ્યાં સુધી ડ્યુટી ખરે નહીં, ડ્યુટીમાં જે નાળનો ભાગ હોય એ ખરી જતા સામાન્ય રીતે 10-15 દિવસ થતા હોય છે, તો એ નાળ ખરે નહીં ત્યાં સુધી નાળ ન પલળે એ જોવું ખૂબ જરૂરી છે. આથી કરીને પહેલા 15 દિવસ સુધી જો માત્ર એકાંતરા દિવસે સ્પંજ બાથ આપણે કરી દઈએ બાળકને, એ પણ બપોરના સમયમાં કે જ્યારે તાપમાન ઘરનું વધારે હોય, તો આ વધારે ફાયદાકારક રહેશે અને તરત બાળકને લૂછી નાખવું જોઈએ. તો આ થઈ નવજાત શિશુને નવડાવવા અથવાની સામાન્ય સંભાળ વિશેની વાત. અને આ સિવાય શરૂઆતના પહેલા 24 કલાકની અંદર જ બાળકનું રસીકરણ થઈ જવું જોઈએ. ખાસ કરીને 3 રસીઓ એ સમયમાં આપવામાં આવતી હોય છે. એક છે ઓરલ પોલિયો ડ્રોપ્સ, જે મોઢા દ્વારા પીવડાવવામાં આવતા હોય છે. પછી ડાબા ખભા ઉપર BCG નું ઇન્જેક્શન લગાવવામાં આવતું હોય છે, અને આની સાથે હિપેટાઇટિસ B નું ઇન્જેક્શન પણ લગાવવામાં આવે છે. બધી સરકારી સંસ્થાઓમાં આ મફત ઉપલબ્ધ છે, આપણે માત્ર લાભ જ લેવાનો છે. તો આટલી મૂળભૂત વસ્તુઓ અને આવશ્યક સંભાળોનું જો આપણે ધ્યાન રાખશું તો દરેક નવજાત શિશુ સુરક્ષિત રીતે મોટું થઈ શકશે. ખૂબ સરસ માહિતી આપી મૌલિકભાઈ આજે. આપણે બંને સાથે મળીને, હું તો જો કે માધ્યમ જ હતી, સૌથી મોટું માધ્યમ નોબત, YouTube અને અલ્પસંવાદ, તો આના થકી આ ખૂબ સારી માહિતી આજે આપણે દર્શકો સુધી પહોંચાડી શકીશું. અહીંયા આવવા બદલ, આપનો સમય ફાળવવા બદલ અને અમૂલ્ય માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર મૌલિકભાઈ. થેન્ક યુ વેરી મચ. થેન્ક યુ. ફરીથી મળતા રહીશું. તો આ હતા ડૉક્ટર મૌલિક શાહ. દર્શક મિત્રો, જોડાયેલા રહેશો નોબત, YouTube અને અલ્પસંવાદ સાથે. નમસ્કાર.